કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, જલજીરાથી તો આપણે બધા વાકેફ જ છીએ. જલજીરાનો ઉપયોગ આપણે મસાલા છાશ, લસ્સી, સલાડ, મસાલા સોડા કે મસાલા શરબતમાં કરતા હોઈએ છીએ. ઘણી વખત તો આપણે લીંબુ પાણીમાં પણ તેનો ઉપયોગ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમારે ઓરિજિનલ જલજીરા મસાલાનો ટેસ્ટ ઘરે જ બનાવવો હોય તો રેસીપીને છેલ્લે સુધી જોઈ લેજો. આજના એપિસોડમાં આપણે ઓરિજિનલ જલજીરા બનાવીશું. એનાથી તમને બહારની જલજીરા જેવો ઓરિજિનલ ટેસ્ટ મળશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી જોઈએ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરીને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરીને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી નવી રેસીપીઝ લાવતી રહું છું. તો ફ્રેન્ડ્સ, આપણે જલજીરા બનાવવા માટે સૌથી પહેલાં એક પેન લઈશું અને એની અંદર આપણે 1 ચમચી તીખા લઈશું. તીખા એટલે કે કાળા મરી. ઘણા લોકો કાળા મરી પણ કહે છે અને ઘણા તીખા પણ કહે છે. એને આપણે થોડા એવા ગરમ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો તમે 2 ચમચી કે 3 ચમચી એ રીતે ડબલ કે 3 ગણું માપ કરી શકો છો. હવે આ થોડા એવા ગરમ થઈ ગયા છે ત્યાર પછી આપણે 4 ચમચી જીરું લઈશું. આ રીતે ચમચી ભરીને લેવાનું છે. 4 ચમચી જીરું લેવાનું છે. ફ્રેન્ડ્સ, મારે પહેલી ચમચી થોડી વધારે ભરાઈ ગઈ હતી એટલે છેલ્લી ચમચીમાં થોડું ઓછું આવ્યું છે, પણ તમારે આ રીતે 4 ચમચી ભરવાની છે. અને ત્યાર પછી 2 ચમચી વરિયાળી લેવાની છે. 1 ચમચી અને 2 ચમચી. ફ્રેન્ડ્સ, આ માપને તમે ફોલો કરશો તો તમારો જે જલજીરાનો ટેસ્ટ છે એ ઓરિજિનલ જલજીરા જેવો જ આવશે જેવો આપણે માર્કેટમાંથી લઈએ છીએ. આ બધું આપણે થોડું થોડું ગરમ કરી લઈએ. સહેજ ગરમ જ કરવાનું છે, જેથી કરીને એનો ભેજ હોય તો એ નીકળી જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય અને એ સરસ રીતે દળી શકાય, એનો પાવડર સરસ થાય. ત્યાર પછી આપણે 1 ચમચી આમચૂર પાવડર લઈશું. ફ્રેન્ડ્સ, જે બહારની જલજીરા આવે છે એમાં એ લોકો સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ એડ કરે છે. પરંતુ ફ્રેન્ડ્સ, લીંબુના ફૂલ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે, એટલે આપણે અહીંયા આમચૂર પાવડરનો યુઝ કરીશું ખટાશ માટે. જો તમારે આમચૂર પાવડર નહીં અને લીંબુના ફૂલ યુઝ કરવા હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી મેં અહીંયા 1 ચમચી ફુદીનાનો પાવડર લીધો છે. ફુદીનાને સૂકવી અને એનો પાવડર બનાવી લીધો હતો અને ત્યાર પછી એને 1 ચમચી આની અંદર એડ કરવાનો છે. હવે આ પણ થોડું એવું ગરમ થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે હિંગ લઈશું. ફ્રેન્ડ્સ, આ સૂંઠ અને હિંગ બંનેનો પાવડર અડધી ચમચી લેવાનો છે. ત્યાર પછી 2 ચમચી સંચર પાવડર લઈશું. ફ્રેન્ડ્સ, મારે જે સંચર છે એ તમે જુઓ સહેજ ભેજવાળું થઈ ગયું છે. એ થોડો લાંબો ટાઈમ પડ્યું રહ્યું હતું એટલે ભેજવાળું થઈ ગયું છે, પરંતુ આપણે એને સહેજ ગરમ કરી લેશું એટલે પ્રોબ્લેમ નહીં આવે. ત્યાર પછી 1 ચમચી આપણે એની અંદર સિંધા લૂણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મારી પાસે સિંધા લૂણ આ રીતે આખું હતું, કટકા મોટા. એને મેં થોડું ભાંગી અને 1 ચમચી લઈ લીધું છે. એને આપણે થોડું એવું ગરમ કરીશું. બહુ ગરમ નથી કરવાનું, પણ આ બધો પાવડર છે એટલે જો તમે એને વધારે ગરમ કરશો તો એ બળી જશે અને એનો ટેસ્ટ અલગ આવશે. એટલે તમારે એને ગેસ ઓફ કરી અને ત્યાર પછી હવે થોડી વાર હલાવવાનું છે. એટલે અત્યાર સુધીમાં જે આપણે ગરમ કર્યું છે જીરું અને બધું, તો એમાં જે આપણી પેન છે એ સરસ ગરમ થઈ ગયો હશે અને જે પાવડર બધા છે એ પણ સરસ રીતે ગરમ થઈ જશે. ત્યાર પછી હવે આને ઠંડુ થવા દઈશું. સરસ ગરમ થઈ ગયું છે. ઠંડુ થાય ત્યાર પછી આપણે એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારની અંદર આપણે બધું લઈ અને એનો એકદમ સરસ ક્રશ કરી અને ઝીણો પાવડર કરવાનો છે. જ્યાં સુધી બને ત્યાં સુધી ઝીણો, એટલો વધારે ઝીણો પાવડર કરવાનો છે. આ રીતે બધું આપણે મિક્સર જારમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, તમે મને FB, ઇન્સ્ટા કે ટેલિગ્રામ પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. અને હજી એક વખત હું તમને રિક્વેસ્ટ કરું છું કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી બધી જ રેસિપીસની નોટિફિકેશન તરત મળી રહે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે જલજીરાનો પાવડર તૈયાર થઈ ગયો છે, પરંતુ હજી આ એકદમ પ્યોર પાવડર નથી. આમાં હજી સહેજ કણકી હોય છે. એટલા માટે આપણે એને શું કરવાનું છે એ પણ આપણે પ્રોસેસ આગળ જોઈ લઈએ. સહેજ કણકી હશે. હવે એને આપણે થોડું એવું ચાળી લેવાનું છે. પણ શેનાથી ચાળશું આપણે?
તો આપણે જે ચાની ગળણી હોય છે એનાથી જ ચાળશું, કારણ કે ચાની ગળણી એકદમ ઝીણી હોય છે. આટલું ઝીણું આપણે એને ચાળી લેવાનું છે. આ રીતે ચમચીથી સરસ રીતે ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે છાશ મસાલા, ચાટ મસાલા, પાણીપુરી મસાલા એ અલગ અલગ પ્રકારના મસાલાની રેસીપી જોવી હોય તો એ પણ મેં મારી ચેનલ ઉપર આપેલી છે. એ પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી અથવા તો લાસ્ટમાં જોઈ શકો છો. આપણને ફ્રેન્ડ્સ એકદમ ઝીણો પાવડર મળી ગયો છે અને આ પાવડરનો તમે છાશ, લસ્સી, સલાડ બધી જગ્યાએ તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આમ તો જો કે તમે મારી રેસીપી અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે તો એક લાઇક આપી દેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી જ નવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.